હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું ઉકાળો। તો એના માટે મેં અહીં 1 ચમચી અજમા લીધા છે, 1 ચમચી સુવાદાણા લીધા છે। એને આપણે અધકચરા ખાંડી લઈશું। મેં અહીં 1 મોટો ગ્લાસ પાણી લીધું છે, તેને આપણે ફૂલ ગેસે ઉકાળવાનું છે। હવે હું એમાં 1 ચમચી ગોળ એડ કરીશ, 1 ચમચી સૂકી મેથી એડ કરીશ અને જે આપણે સુવાદાણા અને અજમા ખાંડ્યું હતું એ પણ આપણે એડ કરી દઈશું। મેં અહીં 1 મોટો ગ્લાસ પાણી લીધું હતું, તો આપણે એને એટલું ઉકાળવાનું છે કે એ પાણી અડધાનું અડધું થઈ જાય ત્યાં સુધી। જો તમને ઉધરસ આવે છે અને દવાથી પણ નથી સારી થતી, તો તમે એકવાર આ ઉકાળાને જરૂરથી ટ્રાય કરજો। તમારી ઉધરસમાં ફેર તમને દેખાશે। તો તમે જોઈ શકો છો કે આપણે 1 ગ્લાસ પાણી લીધું હતું, તો એ ઉકળીને અડધાનું અડધો થઈ ગયો છે। તો હવે આપણે તેને કપમાં ગાળી લઈએ અને આ ઉકાળો તમારે સૂતી વખતે પીવાનો છે, એના ઉપર પાણી પીવાનું નથી। થેન્ક યુ।